તો અમદાવાદમાં મોડી રાતથી સવાર સુધી અનરાધાર વરસાદ પડ્યો, તેમાં મણિનગર વિસ્તારમાં વરસાદના પાણી ફરી વળ્યા. અરુંધતી સોસાયટી અને શ્રી દેવી સોસાયટી વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયું. મણિનગર વિસ્તારમાં પણ પાણી ભરાવવાની સમસ્યા હર હંમેશથી રહે છે, ત્યારે શ્રી દેવી સોસાયટી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. કેટલાકના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. દેવી પાર્ક સોસાયટી છે અને મણિનગર વિસ્તાર જે છે આવે છે, અહીં પણ જે સોસાયટીઓ છે ત્યાં પાણી ભરાતા લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. દ્રશ્યો જે રીતે જોઈ શકાય છે કે અરુંધતી પાર્ક હોય કે દેવી પાર્ક હોય, તમામ જે સોસાયટીઓ છે ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. આ પાણીનો અંદાજો જે ગોઠણ સુધી પાણી છે તેના ઉપરથી લગાવી શકશો કે કેટલા પ્રમાણમાં અહીં જે છે પાણી ભરાય છે. જો કે સ્થાનિકોનું કહેવું છે કે હજી પણ જે રીતે અંદરની સોસાયટીઓ છે ત્યાં વધુ પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે અને દર વખતની આ પરિસ્થિતિ હોવાનું સ્થાનિકો છે તે જણાવી રહ્યા છે. અહીં જે છે સ્થાનિક રહીશ આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, કઈ પ્રમાણેની પરિસ્થિતિ છે સર્જાતી હોય છે અહીં? થોડું પાણી ભરાય એટલે પાણી બધેથી ભરાઈ ગયા. ચાર રસ્તાથી 5 વાગે સવારે થોડો વરસાદ પડ્યો છે, વધારે નહીં પડ્યો, 4:30 થી 5:30 સુધીમાં પાણી અહીંયા સુધી આવી ગયું છે, ઘરની અંદર પગથિયા સુધી. અને ઓલવેઝ એવરી યર આનું આ જ હોય છે. રજૂઆત કોઈ કરેલી છે કોર્પોરેશન ને સ્થાનિક કરેલી છે? ક્યાંયથી કશું થતું નથી. હવે ઈચ્છીએ કે કોઈ કરે, કારણ કે આ તો હંમેશા અહીંયાથી દર વખતનું જ્યાં આ તો ઠીક છે, આ જગ્યા પર અહીંયા ઓટલા છે, બાકી આ બાજુની સાઈડ બધાના ઘરમાં પસી જાય છે પાણી. બિલકુલ, જે રીતે સોસાયટીઓમાં પાણી જવાની પરિસ્થિતિ છે અને તેને જ કારણે લોકો છે તે મુશ્કેલીમાં મુકાય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે કોર્પોરેશનની ટીમ તો અહીં કાર્યરત છે, પરંતુ દર વખતની આ પરિસ્થિતિ છે. અત્યારે જ્યારે TV9ની ટીમ પણ અહીં રિપોર્ટિંગ કરી રહી છે ત્યારે પણ અહીં ગોઠણ સમા પાણી છે તે ભરાયેલા છે. જોકે વરસાદ અત્યારે વરસતો બંધ થઈ ચૂક્યો છે, પરંતુ જે રીતના પાણી ભરાવાની સમસ્યા છે તે દર વખતની છે. આજે કાર આવી રહી છે તેના ઉપરથી આપણે અંદાજો લગાવી શકાય કે કઈ પ્રમાણેની પરિસ્થિતિ છે અહીં દર વખતે સર્જાતી હશે અને લોકોને કેટલી મુશ્કેલી છે તેનો સામનો કરવો પડતો હશે. જે રીતના સ્થાનિક લોકોનું કહેવું છે કે અનેક વખત કોર્પોરેશનમાં પણ રજૂઆત કરેલી છે, પરંતુ આ જે સમસ્યા છે તેનું કોઈ નિરાકરણ આવે તેવી પરિસ્થિતિ સર્જાતી નથી. કેમેરા પર્સન વિવેક ઠાકોર સાથે હરીન માત્રાવાડિયા, TV9 અમદાવાદ.